चार दिवसनो विराम राखनारा वरुण देवे आजे कच्छना विविध तालुकामां धीमी धारे पुनः पधरामणी करी हती। कंडलामां मेघराजाए धमाकेदार एंट्री करी गणतरीना कलाकोमां 1.5 इंच पाणी वरसावी दीधुं हतुं, तो गांधीधाममां पण धोधमार झापटुं वरसी गयुं हतुं। आ तरफ भूजमां बपोरे एकाएक जोरदार झापटुं वरस्युं हतुं, जेमां 7 मिलीमीटर वरसाद नोंधायो छे। ભુજની આસપાસ આવેલા માધાપર, સુખપર, માનકુવા, પાલારા વગેરે વિસ્તારોમાં પણ સારું ઝાપટું વરસ્યું હતું। માંડવી, નખત્રાણા અને ગાંધીધામમાં પણ હળવા ભારે ઝાપટા વરસ્યા હતા। દરમિયાન આગામી 24 કલાક દરમિયાન કચ્છ સહિત ગુજરાતભરમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે। ભુજની બાગોડે હોટેલ પ્રિન્સ રેસિડેન્સી નજીક ટ્રક અડફેટે 18 વર્ષની એક યુવતીનું નિધન થઈ ગયું હતું। સમી સાંજે બનેલા આ માર્ગ અકસ્માતમાં એક્ટિવા ચાલક યુવતીનું માથું ટ્રકના પૈડા નીચે આવી ગયું હતું। મૃતક યુવતી રીનાબેન હિરાણી ભુજના સુખપર ગામના જૂનાવાસની રહીશ હતી। અકસ્માતમાં તેની મિત્ર પુષ્પાબેન વરસાણીને ફ્રેક્ચર સહિત વિવિધ ઇજાઓ પહોંચી હતી। ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન ડુડિયાની જામનગર ખાતે બદલી કરાઈ છે। અહીં તેઓ ડિસ્ટ્રિક્ટ મ્યુનિસિપલ ઓફિસર તરીકે કાર્ય કરશે। ડુડિયાને થોડાક માસ પહેલા જ DMOની પોસ્ટનો અધિક હવાલો અપાયો હતો, પરંતુ હવે આ પોસ્ટ પર તેમનું રેગ્યુલર પોસ્ટિંગ કરી દેવાયું છે। ડુડિયાના સ્થાને વલસાડની પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર પરેશ મકવાણાની નિયુક્તિ કરાઈ છે। દરમિયાન બદલી પામેલા કચ્છ બોર્ડર રેન્જ IG VM પારગીનો ગાંધીધામ ખાતે વિદાયમાન સમારોહ યોજાયો હતો। કચ્છમાં સ્થાયી થયેલા પંજાબી ખેડૂતો સાથે ગુજરાત સરકાર ભેદભાવ રાખતી હોવાનો અને તેમની ખેતીની જમીનો પડાવી લીધી હોવાનો મોદી સરકાર પર આરોપ થતા સમગ્ર મુદ્દો છેક રાષ્ટ્રીય સ્તરે ચર્ચાસ્પદ બન્યો છે। આરોપ કર્યો છે રાષ્ટ્રીય લઘુમતી પંચના સદસ્ય ડૉક્ટર અજાયબ સિંઘે। સિંઘના આ નિવેદને સમગ્ર પંજાબમાં હોબાળો સર્જ્યો છે। રાષ્ટ્રીય લઘુમતી પંચના સદસ્ય ડૉક્ટર અજાયબ સિંઘ ગત 24 જૂનના રોજ કચ્છની મુલાકાતે આવ્યા હતા। આ પ્રસંગે કચ્છોદય સાથેની વિશેષ વાતચીત દરમિયાન તેમણે જણાવ્યું હતું કે દેશના બંધારણે સૌને સમાન હક આપ્યો છે। આમ તો લઘુમતી સમુદાયમાં શીખ ઉપરાંત પારસી, ઈસાઈ, મુસ્લિમ વગેરે વિવિધ ધર્મના લોકોનો સમાવેશ થાય છે। ડોક્ટર અજાયબસિંઘ ખાસ કરીને પંજાબી સમુદાયની પરિસ્થિતિ કેવી છે તે જાણવા આવ્યા હતા। ઉપરાંત મેં આગે વાત કરેંગે, ગવર્મેન્ટ વાત કરેંગે, સો જિસ કરકે ભી સારે લોગ મિલકર રહે, હમરા એક દેશ હૈ, સબ જાતિ, સબ ધર્મ, સબ સમુદાય મિલકર રહે, આપણે દેશ કી તરક્કી કે લિયે કામ કરે, યે ઉદ્દેશ હૈ, યે મુદ્દા હૈ। કોઈ કહીં રહે, કહીં કોઈ કામ કરે, કોઈ કુછ ભી કરે તો વો ઉનકો ફ્રીડમ હૈ પૂરી, ઇસ મતલબ। કચ્છની મુલાકાત બાદ ડોક્ટર અજાયબસિંઘે અબડાસામાં વસતા પંજાબી શીખ સમુદાય સાથે મોદી સરકાર પહેલી જ નજરે દેખાય તેવો ભેદભાવ રાખતી હોવાનો આરોપ કરતા ચકચાર મચી ગઈ છે। અબડાસામાં વસતા 500 જેટલા શીખ પરિવારોની ખેતીની જમીન મોદી સરકારે જપ્ત કરી લીધી છે અને તેમને પંજાબ પાછા ચાલ્યા જવાનું દબાણ કરાઈ રહ્યું છે તેવા તેમના રિપોર્ટે રાષ્ટ્રીય સ્તરે મોદીની ઇમેજને બટ્ટો લગાડ્યો છે। કચ્છમાં વર્ષોથી રહેતા પંજાબી સમુદાય પર આફત આવી પડી હોય તેવો માહોલ આખા પંજાબમાં સર્જાયો છે। દિલ્હી સ્થિત શિરોમણી અકાલી દળે મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીને કચ્છના શીખ સમુદાયની કાળજી રાખવા અનુરોધ કર્યો છે। શિરોમણી અકાલી દળના પ્રમુખ મનજીસિંહે કહ્યું છે કે નરેન્દ્ર મોદી વડાપ્રધાનના ઉમેદવાર તરીકે ઉભરી રહ્યા છે ત્યારે તેમણે લોકોને સંગઠિત કરવા જોઈએ, તેમનું જીવન સરળ અને સુખદાયી બનાવવું જોઈએ, ભલે તે લોકો દેશમાં ગમે ત્યાં રહેતા હોય। તો પંજાબના મુખ્યપ્રધાન પ્રકાશસિંહ બાદલે પણ સમગ્ર મુદ્દે નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરી યોગ્ય નિવેડો લાવવામાં આવશે તેવી પંજાબને ખાતરી આપી છે। કચ્છમાં સ્થાયી થયેલા પંજાબી સમુદાયના હિતની જાળવણી માટે શક્ય તમામ પગલાં ભરવામાં આવશે તેમ બાદલે જણાવ્યું છે। આ માઇનોરિટી કમિશનના ડોક્ટર અજાયબસિંઘના રિપોર્ટે સમગ્ર પંજાબમાં હોબાળો સર્જ્યો છે। નેશનલ માઇનોરિટી કમિશનના મેમ્બર અજાયબસિંઘના રિપોર્ટે એક નવો જ હોબાળો સર્જ્યો છે।
ગોધરા કાંડ બાદ મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી પર લઘુમતીઓના સંહારક તરીકે આરોપ થતા આવ્યા છે. તેમાં હવે શીખ સમુદાય સાથેના ભેદભાવના કથિત આરોપ થતા મોદી વિરોધી જમાતને નવું જોમ ચડ્યું છે. પરંતુ હકીકત કંઈક અલગ જ છે. જોઈએ એક રિપોર્ટ. કચ્છમાં અવસ્થા પંજાબી સમુદાયની જમીન પરત લેવા હુકમ થયા છે. તે હુકમો બોમ્બે ટેનન્સી એક્ટ એન્ડ એગ્રીકલ્ચર લેન્ડ એક્ટ 1958ની કલમ 89 હેઠળ થયા છે. આ કાયદા અંતર્ગત રાજ્યમાં કોઈ પણ બિન ખેડૂત વ્યક્તિ ખેતી લાયક જમીન પોતાના નામે ખરીદી શકતી નથી. ગુજરાતમાં આ કાયદા અંતર્ગત રાજ્યના મહેસૂલ વિભાગે પ્રથમવાર 1973માં આવા ખેડૂત ખાતેદારોની જમીન પરત લેવા પરિપત્ર જારી કર્યો હતો. આ સમયે મુખ્યપ્રધાન પદે કોંગ્રેસના ઘનશ્યામભાઈ ઓઝા હતા. એટલે કે આ કાયદો ના તો નરેન્દ્ર મોદીએ બનાવ્યો છે, ના તો તેના અમલીકરણનો તેમણે પહેલીવાર આદેશ આપ્યો છે. કચ્છમાં આવા બિનખેડૂત ખાતેદાર હોય તેવા 784 લોકોના રેવન્યુ રેકોર્ડ જપ્ત કરાયા છે. આ રેકોર્ડની નામાવલી જોતા તેમાં માંડ 30-35 જ નામ શીખ સમાજના ખાતેદારોના છે તેવો દાવો જિલ્લા કલેક્ટર હર્ષદ પટેલે કર્યો છે. એટલે કે શીખ સમાજના 500 ખાતેદારોની જમીન પરત લેવા હુકમ કરાયા હોવાની વાતમાં કશું તથ્ય જણાતું નથી. સૌથી મહત્વનો મુદ્દો એ છે કે આ કાર્યવાહી કોઈ સમાજ કે ધર્મના વ્યક્તિઓને અનુલક્ષીને કરાતી નથી. 784 ખાતેદારોમાંથી 30-35 પંજાબી ખેડૂત ખાતેદારોના નામને બાદ કરીએ તો બાકીના મોટા ભાગના ખેડૂત ખાતેદારો ગુજરાતી કે કચ્છી જ છે. વહીવટીતંત્રે જે કાર્યવાહી કરી છે તે સંદર્ભે ભૂતકાળમાં ગુજરાત હાઈકોર્ટમાં કેસ થયો હતો. આ કેસમાં હાઈકોર્ટે ખેડૂત ખાતેદારોની તરફેણમાં ચુકાદો આપતા રાજ્ય સરકારે તેને સુપ્રીમમાં પડકાર્યો હતો. હાલ સુપ્રીમ કોર્ટમાં આ કેસ ન્યાયાધીન છે. તેથી 784 ખાતેદારોના કેસમાં મોદી સરકાર નહીં પણ સુપ્રીમ કોર્ટનો જ નિર્ણય અંતિમ અને માન્ય ગણાશે. ટૂંકમાં કચ્છના પંજાબી ખેડૂતો સાથે ભેદભાવ રખાતો હોવાનો આરોપ કરનારા ડોક્ટર અજાયબસિંહનું વલણ અત્યંત પક્ષપાતભર્યું, એકતરફી અને મૂળ હકીકતોથી વિપરીત છે. તેમનું નિવેદન અને રિપોર્ટ ખરેખર તો રાજકીય ગણતરીથી જ કરાયું હોય તેવી શંકા છે. કારણ કે લઘુમતી અને મોદી આ બંને એકમેકના વિરોધાભાસી શબ્દો છે તેવું ઠસાવવા માંગતી જમાતને અજાયબસિંહના નિવેદનને વધુ એક નવો મુદ્દો પૂરો પાડ્યો છે. કચ્છ ઉદય ટીવી ન્યૂઝ, ભુજ. વધુ સમાચારો જોઈશું પરંતુ આ વિરામ બાદ.